હેલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે લાસ્ટ લેક્ચરની અંદર આપણે રિમૂવ ટુ એન્ડ યુઝ સો ધેટ નો આપણે ઉપયોગ શીખ્યા હતા, જે સ્વયં રિઝલ્ટ દર્શાવતું હતું. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો અહીંયા થોડોક ફેરફાર સાથે આપણે જઈ રહ્યા છીએ. આપણે ગયા લેક્ચરમાં રિમૂવ ટુ એન્ડ યુઝ સો ધેટ નો આપણે ઉપયોગ કરતા હતા. તેમાં મોટે ભાગે વિશેષણ નેગેટિવ વપરાતું હતું, જેમ કે ડલ હતું, બરાબર છે, તો એ નેગેટિવ છે. તો અહીંયા એની સામે અહીંયા હું ભણાવી રહ્યો છું રિમૂવ ઇનફ એન્ડ યુઝ સો ધેટ. તો અહીંયા ઇનફ નો મિનિંગ થાય છે સક્ષમ અથવા તો પૂરતું, આવો અર્થ થાય છે. તો આ વસ્તુ બતાવે છે આપણને કે વ્યક્તિ પોતે સક્ષમ છે, બરાબર છે, વ્યક્તિ પોતે કાર્ય કરવા માટે શક્તિમાન છે, એ અહીંયા આપણને બતાવે છે. તો અહીંયા બેટા ધ્યાન રાખીશું કે અહીંયા વિશેષણ હંમેશા પોઝિટિવ વપરાશે, કે જ્યાં જેને કારણે જ્યારે આપણે સો ધેટ નો વાક્યનો ઉપયોગ કરીશું ત્યારે આપણને પાછળનું વાક્ય આપણું પોઝિટિવ બનશે, એમાં કોઈ નોટનો ઉપયોગ થશે નહીં. હવે આપણે આને આપણે યુઝ કરીએ છીએ ત્યારે વસ્તુ ખાસ ધ્યાન રાખીશું બેટા કે આપણે પેલામાં જેમ ટુ દૂર કરતા હતા, અહીંયા આપણે સો ધેટ આપણે ઇનફ દૂર કરવાનું છે. આ પણ આપણું શું છે, શોઈંગ રિઝલ્ટ જ છે, બરાબર છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો જો આપણે એનું સ્ટ્રક્ચર લખવું તો આપણે લખી શકીએ, ધ્યાન આપી દેજો. સ્ટ્રક્ચર એના જેવું જ છે, પણ પેલા ટુ ના બદલે ઇનફ છે. અહીંયા subject plus to be formed plus adjective plus enough plus to plus v1 plus object plus other words. આ રીતનું વાક્ય બનશે. અહીંયા આપણે બધા સો ધેટ આપણે યુઝ કરીએ તો પણ આપણે આ રીતે વાક્ય બનાવી શકીશું. પ્લસ so plus adjective plus that. અહીંયા પણ પહેલાની જેમ જ આપણે તરત જ આપણે સર્વનામ લેવાનું છે, that પછી એટલે પ્રોનાઉન લઈશું. પ્રોનાઉન એટલે સર્વનામ પ્લસ અહીંયા can અથવા would નો ઉપયોગ કરીશું, અથવા would પણ વપરાઈ શકાશે, પ્લસ v1 પ્લસ object plus other words. તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપી દેજો કે આપણે અહીંયા જે ઇનફ દૂર કરી રહ્યા છીએ ત્યારે અહીંયા પણ સો ધેટ નો ઉપયોગ થઈ રહ્યો છે. પરીક્ષામાં આપણને ઇનફ સાથે 2 + v1 વાળું વાક્ય પણ પૂછાઈ શકે છે. આ પણ આપણે યાદ રાખીશું. ધ્યાન રાખજો, આપણે ઇનફ પ્લસ 2 + v1 અને સો સાથે ધેટ તમે આવું જુઓ છો તો પણ આપણે પરીક્ષામાં શોઈંગ રિઝલ્ટ આપણે લખી શકીએ છીએ. કેમ કે ઇનફ આવી ગયું, +2 + v1 છે, અહીંયા સો સાથે ડેશ ડેશ ધેટ છે, તો પણ આપણે કહીશું કે શોઈંગ રિઝલ્ટ છે. હવે આપણે જોઈશું કે અહીંયા વિશેષણ કેવું છે, આપણું હકારાત્મક છે, માટે પાછળનું વાક્ય હંમેશા હકાર બનશે. તો ધ્યાન આપીશું આપણે. મિસ્ટર Desai is expert enough to solve any sum. Sum એટલે દાખલો. Mr. Desai is expert enough to solve any sum. તો બેટા અહીં ધ્યાન આપી દો, અહીંયા વિશેષણ છે એક્સપર્ટ, બરાબર, સાથે શું વપરાયું છે, ઇનફ.
ઇનફ સાથે આવ્યું છે ટુ સોલ્વ, બરાબર છે. ઇનફ સાથે 2+v1 જુઓ છો, સાથે વિશેષણ પણ આપણે આપેલું છે, આપણે લખી દેવાનું છે શોઈંગ રિઝલ્ટ, બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે આપણે બેટા જોઈશું તો આ જ વાક્ય છે આપણે સો ધેટ થી પણ બનાવી શકીએ છીએ. તો ધ્યાન આપીશું. મિસ્ટર પટેલ is so expert that મિસ્ટર પટેલ માટે આપણે સર્વનામ લઈશું હી. અહીંયા કયો કાળ છે બેટા? વર્તમાન કાળ. માટે પાછળનો વાક્યમાં આપણે કેન નો ઉપયોગ કરીશું. he can solve any sum. તો ધ્યાન આપી દો, અહીંયા આપણને જો 100 એક્સપર્ટ સુધીનું વાક્ય આપેલું છે અને આપણે પરીક્ષામાં સૂચન છે કે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ, કૌંસમાં લખ્યું છે શોઈંગ રિઝલ્ટ. તમને ખબર પડશે બેટા કે 100 પછી એક્સપર્ટ વિશેષણ હકારાત્મક છે, તેના પછી આપણે ધેટ મૂકીશું. અહીંયા જોવાનું છે આપણે કે કરતા છોકરો છે કે છોકરી છે, તે પ્રમાણે આપણે મિસ્ટર પટેલ છે તો આપણે હી મૂકીશું. અહીંયા જોઈએ છે વર્તમાન કાળ છે માટે કેન વપરીશું. વિશેષણ હકારાત્મક છે માટે પાછળ નેગેટિવ વાક્ય બનતું નથી. કેન સોલ્વ, આ ટુ નીકળી જશે, સોલ્વ એની સમ, બરાબર છે વિદ્યાર્થી. તો બીજું એક એક્ઝામ્પલ આપણે લઈએ. બીજું એક્ઝામ્પલ આપણે લઈશું તો અરુણિમા સિંહા was strong enough to fight the thugs. આપણે 11 માં એક લેસન શીખ્યા છે, પહેલું લેસન છે અરુણિમા સિંહા વિશે. આપણે જોયું કે એની અંદર અરુણિમા સિંહા એક ખરેખર એક લેડી તરીકે તેણે ખરેખર જે લૂંટારાઓ ઠગ હતા તેને કેવી રીતે તેણે સામનો કર્યો હતો. પણ કમનસીબે બિચારી પોતાનો પગ ગુમાવી બેસી હતી. અહીંયા આપણે જોઈશું કે અરુણિમા સિંહા was strong enough to fight the thugs. અહીંયા શું બતાવે છે આપણને? સ્ટ્રોંગ, તાકાતવર, બરાબર છે. તો તાકાતવર એ કેવું છે વિશેષણ? બગા પોઝિટિવ છે, હકારાત્મક છે, માટે પાછળનું વાક્ય પણ પોઝિટિવ બની શકે છે અહીંયા. તો ધ્યાન આપીશું. એક્ઝામ્પલ લઈએ આપણે. અરુણિમા સિંહા was so strong that અરુણિમા સિંહા એક છોકરી છે માટે વિશેષણ લઈશું સી. અહીં બેટા ધ્યાન આપીશું આપણે ભૂતકાળનું છે ટુ બી રૂપ માટે આપણે could નો ઉપયોગ કરીશું. સ્ટ્રોંગ that she could fight with the thugs. With the thugs. અહીંયા વિદ્યાર્થી મિત્રો જોજો કે અહીંયા સો સાથેનું વાક્ય આપેલું છે, સો સ્ટ્રોંગ આપ્યું છે. આપણે that થી આપણે વાક્ય પૂરું કરીશું. અહીંયા આપણને અહીંયા ધ્યાન ખાસ રાખીશું બરા કે અહીંયા ભૂતકાળ છે માટે આપણે could નો ઉપયોગ કરે છે. આગળના વાક્યમાં વર્તમાન કાળ હતું માટે આપણે can નો ઉપયોગ કર્યો છે. આ જ રીતે આપણે વાક્ય ટ્રાન્સલેટ કરવાનું આપણને પૂછાતું નથી, પણ તે છતાં આપણે વાક્ય આ રીતે બનાવેલું છે. તરત જ તમને ખ્યાલ આવી જશે કે વાક્ય આપણે અધૂરું વાક્ય કેવી રીતે પૂરું કરીશું. ઉપરના વાક્યમાં આપણે કેમનું કરીશું? તો અહીંયા ધ્યાન આપી દો. અરુણિમા સિંહા was strong enough, આટલું આપેલું છે. તમને તરત ખબર પડી જવી જોઈએ કે ઇનફ સાથે 2+v1 વપરાય છે માટે તાકાતવર શબ્દ લીધો છે. તાકાત છે માટે આપણે શબ્દ આપણે બીજા પણ ઉપયોગ કરી શકીએ, નો ડાઉટ છે, પણ અહીંયા
અરુણિમા સિંહા માટે લીધું હતું, માટે આપણે ફાઇટ કરી હતી એની સામે, માટે એને અનુકૂળ આપણે વાક્ય લીધું છે. અહીંયા વાક્ય આવું પણ બનાવી શકો છો તમે, અરુણિમા સિંહા વોઝ સ્ટ્રોંગ ઇનફ ટુ કેરી ધીસ બેગ, એમ પણ બનાવી શકીએ છીએ. બરાબર છે. તો વિદ્યાર્થી મિત્રો આ રીતે આપણે બે એક્ઝામ્પલ લીધા છે. હજી પણ કહેતા હોય તો બે એક્ઝામ્પલ તમને સમજાવી દઉં. My friend Ravi is active enough to complete the work in time. આવું વાક્ય આપણે લીધું છે. My friend Ravi is active enough to complete the work in time. અહીંયા પણ બેટા જુઓ enough સાથે 2 + V1 છે. અહીંયા જોઈશું આપણે એક્ઝામ્પલ, આપણે ટ્રાન્સલેશન કરતા શીખીશું આપણે અહીંયા. My friend Ravi is so active. Active એટલે કાર્યશીલ, lazy નહીં તેવું. Is so active that friend રવિ નામ આપ્યું છે માટે આપણે લઈશું. જો અહીંયા આઈ આપ્યું હોત તો સામે પણ આઈ લે, અહીંયા વી આપ્યું તો આપણે વી લે, પણ અહીંયા નામ આપેલું છે છોકરો છે માટે આપણે લઈએ છીએ. He can complete the work in time. બરાબર છે. તો આ જે વાક્ય છે એમાં પણ આપણે that સાથે વાક્ય પૂરું કરી શકીશું. આપણે અહીંયા આપણે કેનનો ઉપયોગ કર્યો છે કારણ કે અહીંયા આપણને વર્તમાન કાળ દર્શાવે છે. તો આ રીતે આપણે 3 એક્ઝામ્પલ જે આપણે જોયા એની અંદર ઇનફ ના વાક્યો હતા. બરાબર છે. તો ઇનફ આપણે દૂર કર્યું છે અને સાથે આપણે શાનો ઉપયોગ કર્યો છે, આપણે સો ધેટનો ઉપયોગ કર્યો છે. પણ અહીંયા દરેકમાં જુઓ તમે, દરેકની અંદર વિશેષણ કેવું છે આપણું પોઝિટિવ છે, હકારાત્મક છે, માટે પાછળનું વાક્ય હંમેશા પોઝિટિવ એટલે કે હકારાત્મક વાક્ય બન્યું છે. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. હવે આ જ રીતે આપણે જેવી રીતે રિમૂવ ટુ યુઝ સો ધેટ માં આપણે બીજી રચના શીખ્યા હતા, આપણે ફોર વાળી રચના, એ પણ આપણે આજે થોડીક સ્ટાર્ટ કરી દઈએ. એકાદ એક્ઝામ્પલ આપણે લઈ લઈશું. આપણે એનું એક્ઝામ્પલ આપણે એવું લઈશું. આપણે English is easy enough for me to speak. English is easy enough for me to speak. અહીંયા જો, અહીંયા મેં કર્તા ક્યાં મૂક્યો છે, કર્તા ને કર્મ સ્વરૂપે અહીંયા મૂક્યો છે. બરાબર છે. અહીંયા મેં શરૂઆત કર્મથી કરી છે, ઇંગ્લિશથી. તો અહીંયા આપણું વાક્ય પેલું આપણે શીખવાડ્યું, થોડો આઈડિયા હોય તો મળી જ ગયો હશે, કારણ કે પાછળ આપણે કર્મ પ્રમાણે ઈટ મૂકતા હતા, એ પ્રમાણે આપણે અહીંયા જોઈ લઈશું. તો ધ્યાન આપીશું. English is so easy. શું લઈશું આપણે? So easy that. હવે ધ્યાન આપો, અહીંયા ખાસ ધ્યાન રાખજો, ફોર જે આપ્યું છે એને મી આપ્યું છે, તો ફોર દૂર કરી આપણે મી બરાબર આઈ કરી દઈશું. આપણે English is so easy that I can speak. I can speak. હવે ધ્યાન આપો, વાક્યમાં આપણે ઇટ ઉપયોગ કરવો છે તો કરી શકીએ છીએ, સ્પીક ઇટ. English is so easy that I can speak. અહીંયા ઇટ ન મૂકો તો પણ વાક્યમાં ચાલે છે, કારણ કે વાક્ય રચના શરૂ થાય છે. માટે આપણે ઇંગ્લિશ માટે પાછળ ઇટ ન મૂકતા તો પણ વાક્ય કમ્પ્લીટ સાચું ગણાય છે. ઇટ મૂકશો તો પણ વાક્ય આવું બનશે. જો English is so easy that I can speak it. હું તે બોલી શકું છું. અહીંયા તમે ઇટ મૂકશો તો પણ વાક્ય આગળ બની શકે છે. બરાબર છે. તો આ રીતે આપણે એક વાક્ય આ રીતે પૂરું કરી શકીએ છીએ. એક એક્ઝામ્પલ આપણે બીજું લઈશું.
આગળ આજે આપણે showing result આપણે શીખી રહ્યા છીએ. These mangoes are ripe enough for us to eat. These mangoes are ripe enough for us to eat. અહીંયા પણ મેં for દ્વારા us દર્શાવ્યું છે, બરાબર છે. હવે ધ્યાન આપીશું. These mangoes, આ વાક્યમાં આપણે so that નો ઉપયોગ કરીએ તો બેટા these mangoes are so, બરાબર છે. હવે એક વસ્તુ વિચારો, ચલો આપણે જેમ બનાવતા એની જ રચના કરું છું, પણ જો these mangoes are so, આટલા સુધી આપણને પરીક્ષા કે આપણને વાક્ય આપ્યું છે, પછી આપણને આ રીતે બ્લેન્ક આપી દીધી છે અને કૌંસમાં અહીંયા લખીએ છીએ showing result, બરાબર છે. આ તો અત્યારે તો આપણને ઉપર વાક્ય આપ્યું છે, આપણે એમાં ટ્રાન્સલેશન કરીને આપણે બનાવી દઈશું. પણ મારું એવું કેવું છે કે આ ઉપર તો વાક્ય નથી આપેલું અને આપણી જાતે આપણે આગળ થિંકિંગ કરવાનું છે. કૌંસમાં કે છે showing result, તો તમને ખ્યાલ એવો જવો જોઈએ કે મેંગો આર સો, અહીંયા રાઈપ શબ્દ તમને આપશે, એની ચિંતા ના કરશો. રાઈપ એટલે પાકેલું. હવે પાકેલી કેરી છે એ આપણે ખાઈ શકીએ છીએ, બરાબર. કાચી કેરી ઘણી વખત આપણને ન ખાઈ શકીએ આપણે, પણ અહીંયા પોઝિટિવ વાક્ય છે, વિશેષણ છે, માટે પાછળનું વાક્ય પોઝિટિવ બનાવી શકીએ છીએ. તો આપણે એવું કહીશું ને કે આ કેરીઓ એટલી સરસ પાકેલી છે કે આપણે સૌ ખાઈ શકીએ છીએ, બરાબર છે. તો આપણે રહી શકીશું these mangoes are so ripe. આ થિંકિંગ આપણે જાતે કરીશું, ધ્યાન રાખજો. these mangoes are so ripe that us બરાબર we લઈશું, we can eat નો eat. હવે ધ્યાન આપજો, પેલો ટુ દૂર થઈ ગયું છે, આ ટુ દૂર થઈ ગયું, ફોર દૂર થઈ ગયું. અહીંયા મેંગોઝ એક કરતા વધુ છે માટે આપણે કર્મ બહુવચનમાં છે, માટે આપણે એની કર્મ ભક્તિ મૂકીશું them. તો ધ્યાન આપજો, these mangoes are so ripe that we can eat them. બરાબર છે વિદ્યાર્થી મિત્રો. આ રીતે આપણે ફોર વાળા વાક્યો પણ શીખ્યા છીએ આપણે, અને so that નો ઉપયોગ આપણે કર્યો છે. તો વિદ્યાર્થી મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચર ની અંદર આ જ ટોપિક આગળ કોઈ રહી જતું હશે એ ટોપિક આપણે આગળ શીખીશું, અને ત્યાં સુધી બેસ્ટ લક અને થેન્ક યુ.